चेप्टर नो अगल नो विभाग हवाला अने तेनी असरो खूबज महत्वनो विभाग छे। अगा आपणे त्रण खाताना अलग अलग नमूनाओ जोया, वेपार खातु, नफा नुकसान खातु अने छेल्लू पाकुं सरवाइयुं। पछी आवे छे हवाला अने तेनी असरो। केटला हवाला लखावेला छे टोटल? 29 के 30 हवाला हशे, 30। पहेलो हवालो आखर मालनो स्टॉक। ખાતાના નમૂના બનાવરાવેલા એની અંદર આખર સ્ટોક વેપાર ખાતાની અંદર કઈ બાજુ આવેલો હતો? જમા બાજુ। પાકા સરવૈયાના હાસ્યમાં એક નોંધ લખાવેલી, કોઈ પણ પ્રકારનો સ્ટોક પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવે સિવાય કે, તો પહેલો હવાલો આખર માલનો સ્ટોક કેટલી અસર આવશે એની? કઈ કઈ બે અસર? પહેલી વેપાર ખાતાની જમા બાજુ। બધા જ દાખલામાં આ હવાલો ફરજિયાત પૂછાશે જ। કાચું સરવૈયો તૈયાર થઈ ગયા પછી જે વિગતો બાકી રહી ગઈ હોય એને હવાલાના સ્વરૂપમાં વાર્ષિક હિસાબમાં ધ્યાનમાં લેવામાં આવે છે। તો આખા સ્ટોકની બે અસર, વેપાર જમા અને મિલકત લેણા। પછીનો હવાલો નંબર 2, 3, 4 અને 5, એને યાદ રાખવા માટેની આ મેથડ છે। આ મેથડ પ્રમાણે તમે યાદ રાખશો તો એ સરળતાથી ઝડપથી યાદ રહી જશે। બોલો એનો નિયમ શું છે? અચ્છુ માઇનસ નીલે, ચુબા પ્લસ મુદે, અમ્મ માઇનસ મુદે, મબા પ્લસ। ફરી વખત બોલો, અચ્છુ માઇનસ નીલે, ચુબા પ્લસ મુદે, અમ્મ માઇનસ મુદે, મબા પ્લસ। બીજો હવાલો તમારો એવો હશે, અગાઉથી ચૂકવેલ ખર્ચ। જો ખર્ચ હોય, ખર્ચ હોય તો એને ક્યાં લખાય? વેપાર કે નફા નુકસાન ખાતાની ઉધારમાં। અને આવક હોય તો એને ક્યાં લખાય? તો અહીંયા ખર્ચ છે કે આવક? તો પહેલી અસર શું લખાશે? વેપાર કે નફા નુકસાન ખાતાની જે તે ખર્ચમાંથી શું કરવાનું છે? બાદની છે ને પહેલી અસર। પછી અહીંયા જો શું અસર આપેલી છે? બીજી અસર, પાકા સરવૈયામાં મિલકત। સમજાણો હવાલો? એની પછીનો હવાલો નંબર 3, ચૂકવવાનો ખર્ચ લખેલું છે એટલે બોલો શું લખાય? વેપાર કે નફા નુકસાન ખાતાની જે તે ખર્ચમાં શું કરવાનું? ઉમેરો। અને બીજી અસર, પાકા સરવૈયામાં મૂડી છે, એવી બંને અસર હવાલા નંબર 3। હવાલા નંબર 4, ચોથા હવાલાની અંદર છે અચ્ચુ ચુબા, પછી શું આવશે? અગાઉથી મળેલ આવક। અગાઉથી મળેલ આવક, આવક હોય એટલે બોલો એને કઈ બાજુ પર લખાય? નફા નુકસાન ખાતાની જમા બાજુ। અગાઉથી મળેલ છે, બોલો જે તે આવકમાંથી શું કરાય? માલ। અને બીજી અસર, પાકા સરવૈયામાં। પાંચમો હવાલો, મળવાની બાકી આવક। આવક છે એટલે બોલો એને કઈ બાજુ પર લખાય? જે તે આવકમાં બોલો શું કરાય? ઉમેરો, પ્લસ કરાશે। અને બીજી અસર બોલો ક્યાં લખાય? યાદ રહ્યા પાંચ હવાલા? તો આ પાંચ હવાલાની અસરો આ પ્રમાણે આવશે। તો એ પાંચ હવાલા કઈ રીતે બનશે? યાદ રાખવાનો નિયમ બોલો શું છે? અચ્છુ માઇનસ નીલે, ચુબા પ્લસ મુદે, અમ્મ માઇનસ મુદે, મબા પ્લસ। ફરી વખત, અચ્છુ માઇનસ નીલે, ચુબા પ્લસ મુદે, અમ્મ માઇનસ મુદે,
मबा प्लस अगाउ थी चुकवेल होय तो इने शू कराई माइनस बीजी स्तर चुकवानो बाकी होय तो इने शू कराई बीजी स्तर अगाउ थी मळेल होय तो इने शू कराई बीजी स्तर मळवानो बाकी होय तो इने शू कराई बीजी स्तर खर्च होय तो इने क्या लखाय व्यापार के नफा नुकसान खाता नी अने आवक होय तो इने क्या लखाय समझाणो हवालो त्यार पछी नो हवालो नंबर मिलकत पर शू गणवानो छे मिलकत पर घसार तो पहलो प्रश्न मिलकत ने आपणे क्या लखीए पाका सरवैयामां मिलकत मिलकत ने आपणे क्या लखीए पाका सरवैयामां मिलकत मिलकत पर घसारो गणीए तो मिलकत नी किंमत वधे के मिलकत नी किंमत घटे मिलकत नी किंमत शू थाय तो मिलकत माथी आपणे ने बाद कराय के उमेराय तो एक असर शू आवशे पाका सरवैयामां मिलकत लेणा बाजू जेते मिलकत माथी दाखला तरीके फर्निचर पर घसारो गणवानो छे तो फर्निचर माथी बाद यंत्र पर घसारो गणवानो छे तो यंत्र माथी बाद मशीनरी पर घसारो गणवानो छे तो मशीनरी समझाणो आ चलो मिलकत पर घसारो गणीए तो आ घसारो ए धंधा माटे खर्च गणाशे के आवक गणाशे शू गणाशे खर्च खर्च कया खातानी कई बाजू पर लखाय नफा नुकसान खातानी कई बाजू सौथी पहलो खातो कयो आपेलो वेपार खातानी उधार बाजू पर शू लखाय पछी एनी पछी खरीदीना खर्चा जमा बाजू पछी कयो खातो आवेलो नफा नुकसान नी उधार बाजू शू लखाय खर्च अने जमा बाजू शू लखाय पछी शू आवेलो पाका सरवैयामां डाबी बाजू पहला शू लखाय मूड़ी पछी शू लखाय मूड़ी देवा अने बाजूमां डाबी बाजू पहला मूड़ी ने पछी देवा जमणी बाजू पहला मिलकत ने पछी खर्चा बोलो क्या लखाय नफा नुकसान खातानी तो घसारानी बीजी असर नफा नुकसान खातानी उधार समझाणो आवालो तो अहीं खर्चा लखेला छे ने तो ये खाली कोना खर्चा बाकी बद्दा खर्चा कया खाता में आवशे नफा नुकसान चलो एनी पछीनो हवालो भाड़ा पट्टानी मिलकत नी मांडवाळ छे ने वो वालो छे के नहीं पटे राखेल मिलकत नी मांडवाळ तो आनी असर घसारानी जेवी ज आवशे आनी असर घसारानी जेवी ज आवशे जो पहली असर शू छे पाका सरवैयामां मिलकत लेणा बाजू जेते मिलकत माथी बाद अने बीजी असर नफा नुकसान खातानी अमुक मिलकतो एवी छे के जे आपणे भाड़े पटे राखीए छे लीज पर राखीए छे एनी पर मिलकत घटे एटले घसारो नहीं गणवानो एने मांडी वाळी कहेवाय एने शू कहेवाय मांडी वाळी कहेवाय तो ए मांडवाळ तरीके लखवामां आवे छे पछीनो वालो खरीदीना अने वेचाणना आठ हवाला छे કેટલા હવાલા છે આઠ હવાલા એ આઠેય હવાલાને યાદ રાખવાની એક જ મેથડ છે આ મેથડ પ્રમાણે યાદ રાખશો તો ગોખવા નહીં પડે હવાલા નહીં તો હવાલા બધા ગોખવા પડશે ધ્યાનથી સમજજો કોની કોની સાથે સીધો સંબંધ છે ખરીદી અને એને કેવો સંબંધ છે આ સીધો સંબંધ એટલે શું इकोनॉमिक्स માં આવતો છે સીધો સંબંધ એટલે શું કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે અને કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ એટલે શું કિંમતમાં વધારો થાય તો
પુરવઠામાં પણ વધારો થાય, આવતું કે નથી આવતું એવું કઈ? તો અહીંયા ખરીદી અને લેણદાર વચ્ચે કેવો સંબંધ છે? એનો મતલબ ખરીદીમાં ઉમેરો થાય તો લેણદારમાં પણ શું થાય? અને વેચાણમાં ઉમેરો થાય તો શેમાં ઉમેરો થાય? દેવા, ખરીદી અને લેણદાર ને સીધો સંબંધ, વેચાણ અને દેવાદાર ને સીધો સંબંધ. ખરીદીમાંથી બાદ કરો તો લેણદાર માંથી બાદ, અને વેચાણ માંથી બાદ કરો તો. આ ખરીદીમાં કઈ ખરીદી ધ્યાનમાં લેવાય? ઉધાર. વેચાણમાં પણ કયું વેચાણ ધ્યાનમાં લેવાય? ઉધાર. ખરીદી અને લેણદાર વચ્ચે સીધો સંબંધ, ઉધાર વેચાણ અને દેવાદાર વચ્ચે સીધો સંબંધ. પહેલો હવાલો આપવામાં આવેલો છે નહીં નોંધાયેલ ખરીદી. આઠ હવાલામાંથી પહેલો હવાલો, તમને એવું કહેવામાં આવે ખરીદી નોંધાયેલી નથી, ખરીદી નથી નોંધાયેલી, તો આપણે શું કરાય? એને નોંધી દેવાય. ખરીદીના કોષ્ટકમાં શું આવતું? ખરીદી પ્લસ નહીં નોંધાયેલ ખરીદી આવતો. તો નહીં નોંધાયેલ ખરીદી, ખરીદીમાં શું થાય? પ્લસ. તો નહીં નોંધાયેલ ખરીદીની પહેલી અસર બોલો શું આવે? ખરીદીમાં પ્લસ. ખરીદી કયા ખાતામાં કઈ બાજુ આવે? તો પહેલી અસર જોવા આવી છે વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાં ઉમેરો. છેલ્લી અસર, ચલો ખરીદીને બીજું કોની સાથે સંબંધ છે સીધો? લેણદાર. પાકા સરવૈયામાં ક્યાં લખાય? જો ખરીદી પણ ડાબી બાજુ છે, લેણદાર પણ ડાબી બાજુ, વેચાણ જમણી બાજુ, દેવાદાર પણ કઈ બાજુ? જમણી. નહીં નોંધાયેલ ખરીદી, ખરીદીમાં પ્લસ, તો બીજું હજી શેમાં પ્લસ થશે? લેણદારમાં પ્લસ. લેણદાર પાકા સરવૈયામાં ક્યાં આવે? તો બીજી અસર, પાકા સરવૈયામાં મૂડી જેવા બાજુ લેણદારમાં સૌ પ્રથમ ઉમેરો. સૌ પ્રથમ રેડ કલરથી લખેલું હશે, હતું કે નહીં લખેલું જયારે તમે? તો સૌ પ્રથમ એટલે એને બધાની પહેલા ઉમેરવાનું છે. આ હવાલો સમજ પડી? તો બાકીના આઠે આઠ આવડશે. પહેલામાં ખબર પડી તમને કે ખરીદી નોંધાયેલી નથી, તો ખરીદીમાં શું કરી દેવાનું? ઉમેરી દેવાનું. ખરીદીમાં ઉમેરો તો બીજું બાજુમાં શોર્ટકટમાં પણ લખેલું છે, કદાચ લખેલું છે ને. ચલો, નહીં નોંધાયેલી ખરીદી. પછીનો હવાલો, નહીં નોંધાયેલ ઉધાર વેચાણ. વેચાણ નથી નોંધાયું તો આપણે નોંધી દેવાય. શેમાં પ્લસ કરાય? વેચાણમાં પ્લસ કરાય. વેચાણમાં પ્લસ, તો વેચાણ ને બીજો કોની સાથે સીધો સંબંધ છે? તો વેચાણમાં પ્લસ, તો સાથે બીજું. તો આની અસર શું આવી? વેપાર ખાતાની જમા બાજુ વેચાણમાં ઉમેરો. છેલ્લી અસર, એની પછીની અસર, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારમાં સૌ પ્રથમ ઉમેરો છે ને, એવી અસર. પછીનો વાલો બોલો, ભૂલથી નોંધાયેલ ઉધાર. ઉપર કીધું છે ખરીદી નોંધાયેલી નથી, અને હવે શું કીધું છે? ખરીદી, ખરીદી ભૂલથી નોંધાઈ ગઈ. તો હવે આપણે શું કરવું પડે? ખરીદીમાંથી શું કરવું પડે? ખરીદીમાંથી માઇનસ કરો તો બીજું શું કરવું પડે? ખરીદીમાંથી માઇનસ, તો બીજી અસર શું આવશે? લેણદારમાંથી માઇનસ. આ અસર સમજ પડી? પછીનો હવાલો, ભૂલથી નોંધાયેલ વેચાણ. વેચાણ ભૂલથી નોંધાઈ ગયું છે, તો ભૂલ સુધારવા બોલો આપણે શું કરીશું? શેમાંથી બાદ કરીશું? વેચાણમાંથી બાદ કરીશું, તો બીજી અસર શું આવશે? દેવાદારમાંથી બાદ. સમજાણા ચાર હવાલા, સેમ એની જેવા બીજા ચાર હવાલા. બોલો આગળનો હવાલો શું છે? નહીં નોંધાયેલ ખરીદ પરત.
खरीद परत नोंधायो नथी तो आपणे नोंधी लेवानो ध्यानथी जवाब जोवानो खरीद परत नोंधायो नथी आपणे नोंधी देशु खरीद परत आपणे नोंधी देशु तो खरीद परत नोंधवू होय तो खरीदी में उमेरो कराय के खरीदी माथी बात कराय खरीदी माथी शुं कराय खरीदी माथी बात करो तो बीजी असर शुं आवे लेणदार माथी बाद छे आवी असर नहीं नोंधायेल खरीद परत खरीदी माथी बाद लेणदार मां बाद खरीद परत नी आपणे खरीदी में असर आपी पण धारो के खरीद परत में जो असर आपती होय तो एनी असर आना अथवा मां शुं आवशे खरीद परत मां उमेरो लखेलू छे नथी लखेलू नहीं नोंधायेल खरीद परत खरीदी माथी बाद लेणदार माथी बाद पण खरीदी नी जगह आपणे असर शेम आपी छे धारो के खरीद परत मां तो ए शुं करवी पड़े प्लस पण आ असर आपणे मोटा भागे आपशुं नहीं साची ज छे पण आपीशुं नहीं शुं काम तो के एमां कन्फ्यूजन थशे अहींया प्लस थयुं અને સામે શું થાય છે માઈનસ એટલા માટે આ અસર આપણે આપીશું નહીં આપણે શું યાદ રાખવાનું ખરીદીમાંથી બાદ લેણદારમાંથી બાદ પછીનો હવાલો નહીં નોંધાયેલ ઉધાર વેચાણ પરત નથી નોંધાયું બોલો વેચાણ પરત નથી નોંધાયું તો શું કરાય વેચાણમાંથી તો બીજું વેચાણ ને બીજો કોની સાથે સીધો સંબંધ છે તો વેચાણ માંથી બાદ તો બીજું શું બાદ થયો ધારો કે મેં વેચાણ માંથી બાદ આપી એની જગ્યાએ મારે વેચાણ પરત માં અસર આપી હોય તો વેચાણ પરત માં પ્લસ પણ આ અસર આપણે યાદ રાખવાની નથી સમજવા માટે છે નહીં નોંધાયેલ હવે બોલો શું આવશે ભૂલથી નોંધાયેલ પછીનો હવાલો ભૂલથી નોંધાયેલ ખરીદ પરત ખરીદ પરત ભૂલથી નોંધાઈ ગયું છે ખરીદ પરત ભૂલથી નોંધાઈ ગયું છે તો ભૂલ સુધારવા શું કરવું પડશે ધ્યાનથી સમજજો ખરીદ પરત ભૂલથી નોંધાઈ ગયું ભૂલથી નોંધાઈ ગયું એટલે ખરીદ પરત ભૂલથી બાદ થઈ ગયું ખરીદ પરત ભૂલથી શું થઈ ગયું છે ખરીદ પરત ભૂલથી બાદ થઈ ગયું તો હવે ભૂલ સુધારવા આપણે શું કરવું પડે ઉમેરવું પડે તો ખરીદીમાં શું કરાશે પ્લસ ખરીદીમાં પ્લસ કરો તો બીજું લેણદારમાં પ્લસ તો બીજું લેણદારમાં શું આવશે પ્લસ આની મારે ખરીદ પરતમાં અસર આપતી હોય ને તો ખરીદ પરતમાં અસર શું આપવાની પણ એ કન્ફ્યુઝન થશે યાદ રાખવાની નથી ચલો એની પછીનો હવાલો ભૂલથી નોંધાયેલ ઉધાર વેચાણ પર આ અસર ખોટી છે ચોકડી મારી એમ સાચી જ છે આ રીતે યાદ રાખો તો પણ ચાલી શકે ભૂલથી નોંધાયેલ વેચાણ પરત ભૂલથી નોંધાઈ ગયું છે વેચાણ પરત ભૂલથી નોંધાઈ ગયું છે એટલે કે વેચાણ પરત ભૂલથી શું થઈ ગયું છે બાદ ભૂલથી બાદ થઈ ગયું છે તો ભૂલ સુધારવા આપણે એને શું કરીશું વેચાણમાં પ્લસ તો વેચાણને બીજો કોની સાથે સીધો સંબંધ વેચાણમાં પ્લસ તો બીજું શેમાં પ્લસ દેવાદારમાં અહીંયા જો લેણદાર દેવાદારમાં જે અસર આપેલી છે ને એ બધામાં એક શબ્દ ઉમેરાયેલો છે કયો શબ્દ સૌ પ્રથમ છે બધા હવાલામાં વેચાણ અને દેવાદારમાં જે છે એ બધામાં એક શબ્દ ઉમેરેલો છે બોલો કયો આની વેચાણમાં અસર આપી ધારો કે મારે વેચાણ પરતમાં આપતી હોય તો વેચાણ પરતમાંથી શું કરાશે સમજાણું આ વસ્તુ એક ખાસ યાદ રાખવાનું કે જેનાથી વાર્ષિક હિસાબનું આખું ચિત્ર સ્પષ્ટ રહે કે કયા ખાતામાં કઈ કઈ વિગતો નોંધવામાં આવે છે આ વેપાર ખાતાની કઈ બાજુ કહેવાય આ નફા નુકસાનની અને
પાકા સરવૈયામાં ઉધાર જમા એવી બાજુ હોય છે આપણે સમજવા માટે સમજવા માટે મિલકત લેણાની કઈ બાજુ સમજવાની અને મૂડી દેવાની કઈ બાજુ સમજવાની એટલે પાકા સરવૈયામાં ઉલટો આવશે જમણી બાજુ ઉધાર છે અને ડાબી બાજુ એમાં ઉધાર જમા એવું લખવાનું છે લખવાનું અહીંયા ઉધાર છે એટલે ત્યાં શું લખાય પહેલા મિલકત અને પછી લેણા લેણા એટલે પૈસા લેવાના અહીંયા લખવાનું મૂડી અને પછી દેવા એટલે નાણા દેવાના દેવાદાર લેણદાર નો એક નિયમ હસ્યમાં લખાવેલો દેવાદાર એની સાથે કઈ હુંડી આવે લેણી હુંડી દેવાદાર સાથે કઈ હુંડી આવે બોલો એનો નિયમ શું લખાવેલો દેવાદાર લેણી હુંડી લેણો લેવાના ઉધાર ફરીથી બોલો દેવાદાર લેણી હુંડી લેણો લેવાના ઉધાર એનાથી વિરુદ્ધ કોનો આવે એનો બોલો લેણદાર દેવી હુંડી દેવું દેવાના જમા ફરી વખત લેણદાર દેવી હુંડી દેવું દેવાના જમા સમજાણો કેટલા હવાલા થયા 15 બાકીના 15 નેક્સ્ટ લેક્ચરમાં